गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 9ना विडियो जोई रहेला तमाम विद्यार्थी मित्रों स्वागत छे। आपणे गई काले एटले के आगळना तासमो विज्ञाननुं प्रथम प्रकरण आपणी आसपास द्रव्य शुरू कर्युं हतुं। आपणे प्रथम तासमो जोयुं हतुं के द्रव्य कोने कहेवाय। आपणे जोयुं हतुं के जे वस्तु दळ अने कद रोके छे तेने अपने द्रव्य कहीए छीए। पछी अपने द्रव्यनो भौतिक स्वभाव, द्रव्यना कणोनी लाक्षणिकताओ आ बधुं अपने भणी गया छीए। हवे आजे अपने एक नवो मुद्दो द्रव्यनी अवस्थाओ भणवाना छीए, एनो अपने अभ्यास करवाना छीए। तो मित्रों, द्रव्यनी अवस्थाओ तमे सौ जाणो छो कि अपनी आजूबाजू जोवा मळता द्रव्यो आ पदार्थो मुख्यत्वे आपणने त्रण अवस्थाओमां जोवा मळे छे। एटले के द्रव्यनी मुख्य त्रण अवस्थाओ छे। एक घन अवस्था, बीजी प्रवाही अवस्था अने त्रीजी वायु अवस्था। आ सिवाय पण द्रव्यनी बीजी अवस्थाओ छे, जेम के प्लाज्मा अवस्था, ईबीसी संगठन, जलीय अवस्था। पण आपणे धोरण 9मां मात्र द्रव्यनी मुख्य त्रण अवस्थाओनो ज अभ्यास करीशुं। ए त्रण अवस्थाओमां एक छे घन अवस्था, बीजी आपणे जोईशुं प्रवाही अवस्था अने त्रीजी जोईशुं वायु अवस्था। आ त्रण द्रव्यनी मुख्य अवस्थाओ छे। हवे आ बधी अवस्थाओना गुणधर्मो आपणे जोवाना छीए। तो त्रणे त्रण अवस्थाओना गुणधर्मो केवा होय छे ए आपणे बराबर समझवानो प्रयत्न करीशुं। अने मित्रों, आ बधा द्रव्यो घन, प्रवाही, वायु अवस्था अपना रोजिंदा जीवन साथे संकळायेली छे, एटले सरळताथी तमे एना गुणधर्मो समझी शको छो। हवे आपणे आ बधा गुणधर्मो एटले के द्रव्यनी त्रणे अवस्थाना गुणधर्मोने कोष्टकमां लखीए, समझता जाइए अने लखता जाइए। आ कोष्टक तमने खूब काममां आवशे। परीक्षानी अंदर कोई बे अवस्थानो तफावत पूछाय तो पण तमे आ कोष्टकमांथी जवाब आपी शको। कोई एक अवस्थानी टूंक नोंध पूछाय तो पण तमे ए आ कोष्टकमांथी लखी शकशो। आ सिवाय कोई हेतुलक्षी प्रश्न पूछाय तो पण तमे आ कोष्टकमांथी एनो जवाब शोधी शकशो। कोई वैज्ञानिक कारण पूछाय तो एनो जवाब पण तमने आ कोष्टकमांथी मळी जशे। तो आपणे शरू करीए द्रव्यनी अवस्थाओ। हवे जुओ, सौथी पहेला आपणे उदाहरणो જોઈ લઈએ કે ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થામાં કયા ઉદાહરણો આવશે। પહેલા જોઈએ ઉદાહરણ। તો આપણી આજુબાજુ જોવા મળતા ઘન પદાર્થોના કોઈ પણ બે ત્રણ નામ આપણે લખી શકીએ ઉદાહરણ સ્વરૂપે। જેમ કે આપણે લોખંડ, તાંબુ, બરફ વગેરે ઘણા બધા લખી શકાય, બે ત્રણ ઉદાહરણ આપણે લખ્યા છે। આ ઘન અવસ્થાના દ્રવ્યો છે। પછી પ્રવાહી અવસ્થા હોય તો પ્રવાહી અવસ્થાની અંદર આપણે પાણી, કેરોસીન, પેટ્રોલ વગેરે લખી શકીએ છીએ। વાયુ અવસ્થાના ઉદાહરણ જોઈએ તો વાયુ અવસ્થામાં હવા, નાઇટ્રોજન, ઓક્સિજન, આમ ઘણા બધા ઉદાહરણ આપણે લખી શકીએ છીએ। દ્રવ્યની અવસ્થાઓ ભણતા પહેલાં આપણને ખ્યાલ હોવો જોઈએ કે ઘન અવસ્થાનો દ્રવ્યો કયો છે, પ્રવાહી અવસ્થામાં કયો દ્રવ્યો આવેલો છે અને વાયુ અવસ્થામાં કયો છે। તો સૌથી પહેલાં આપણે ઉદાહરણો જોઈ લીધા। હવે બીજો એનો ગુણધર્મ જોઈએ, આકાર અને કદ। આ જુદી જુદી અવસ્થાઓ કેવો આકાર ધરાવે છે અને એમનું કદ કેવું હોય છે। તો જુઓ મિત્રો, ઘન અવસ્થા હોય એનો આકાર ચોક્કસ હોય, નિશ્ચિત હોય, એનું કદ પણ ચોક્કસ હોય। દાખલા તરીકે આ ચોક છે, આ ચોક, હવે આ ચોકનો આકાર નળાકાર જેવો આકાર દેખાય છે તમને, તો એનો આકાર નિશ્ચિત છે। આ ચોકને હું ટેબલ ઉપર મૂકું તો એનો આકાર નળાકાર રહેવાનો,
आ चौकने हूँ ग्लास में मूकूँ तो पण एनो आकार बदलावानो नथी, एने थाळी में मूकीए तो पण एनो आकार निश्चित ज रहेवानो छे। एटले के घन अवस्थाना द्रव्यनो आकार निश्चित होय, अने कद तो एनु कद पण बदलावानु नथी। गमे ते पात्रमां आ चौकने मूकीए तो एनु कद एटले के चौक जे जग्या रोके छे ए जग्या निश्चित ज रोकवानु छे। एटले घन अवस्थाना द्रव्यनो आकार निश्चित होय अने कद पण निश्चित होय छे। तो आपणे लखी शकीए के आकार अने कद चोक्कस होय, चोक्कस एटले निश्चित होय, बराबर। प्रवाही अवस्था की बात करिए तो प्रवाही अवस्था में आकार बदलाशे। तमे ग्लासनी अंदर पाणी भर्युं होय तो पाणी भरेला ग्लास में जे पाणी छे एनो आकार कई आ प्रकारनो होवानो, એટલે કે ग्लासना जेवो ज आकार अंदर रहेला पाणीनो हशे। हवे ए पाणीने तमे थाळी में रेडी देशो तो ये थाळी जेवो आकार धारण करी लेशे, आ प्रमाणेनो थाळी जेवो आकार धारण करी लेशे। એટલે કે प्रवाही पदार्थने जेवा आकार धरावता पात्र में भरवामो आवशे एवो आकार ए धारण करी लेशे। कोई शंकु जेवु पात्र होय अने एमां आ ग्लासनुं पाणी रेडी दईए तो ए पाणीनो आकार शंकु थई जशे। एटले के प्रवाही अवस्थामां आकार निश्चित होतो नथी। कदनी वात करीए तो कद निश्चित होय। दाखला तरीके तमे एक लीटर पाणी लीधुं, एक लीटर पाणी ने कोई जगमो भरी दीधुं। हवे तमे ए पाणी कोई मोटा पात्र में रेडी देशो तो एनो आकार बदलाई जशे, पण पाणी तो एक लीटर ज रहेवानुं। एटले के पाणी जे जग्या रोके छे एनुं जे कद छे ए बदलावानुं नथी। एटले आपणे कही शकीए के प्रवाही अवस्थामां पदार्थनो आकार बदलाय पण कद चोक्कस होय, कद बदलाशे नहीं, आकार बदलाय कद चोक्कस। वायु अवस्थानी बात करिए तो वायु अवस्था में आकार अने कद बन्ने बदलाई जाए। तमे जो विचारो तमे एक लीटर जेटलो वायु लो, कोई पण एक वायु एक लीटर जेटलो लीधो एनुं कद एक लीटर छे। हवे ए वायु ने आ रूमनी अंदर छोड़ी दईए तो आखो रूम ए वायुथी भराई जशे, कारण के वायुना कणो कणो एकबीजाथी दूर जई प्रसरी अने आखा रूममां फैलाई जशे। तो ए एक लीटर कद धरावतो वायु आखा रूमनी अंदर प्रसरी जाए एटले वायुनुं कद वधी जाए, एटले कद पण बदलाई जाए अने आकार पण बदलाई जाए। तमे वायु कोई एक पात्र में शुरुआत में राख्यो होय तो ये वायुनो आकार पात्र जेवो हशे, पछी पात्र बदलाय अथवा तो रूमनी अंदर वायु छोड़ी दईए तो रूमनो जे आकार हशे एवा आकार में ये वायु गोठवाई जशे। एटले वायु अवस्था माटे आपणे कही शकीए के आकार अने कद बन्ने बदलाय छे, कशुं चोक्कस होय नहीं, बन्ने बदलाय, बन्ने अचोक्कस होय, अचोक्कस होय एनो मतलब के बदलाय छे। हवे आपणे तीजा गुणधर्मनी वात करीए, घटक कणोनी गोठवणी केवी होय, घटक कणोनी गोठवणी, घटक कणो एटले कोईपण पदार्थ कोईपण द्रव्य जे कणोनुं बनेलुं छे कणोने घटक कणो कहेवाय। नाना नाना कणो भेगा मळी अने आखो पदार्थ बनेलो होय छे तो ए नाना नाना जे कणो छे एने आपणे घटक कणो कहीए छीए। हवे घटक कणोनी गोठवणी घन अवस्थामां केवी होय तो घन अवस्थामां घटक कणोनी गोठवणी એકદમ પાસપાસે હોય, એટલે કે ઘન અવસ્થામાં ઘટક કણો પાસપાસે આવેલા હોય, એની ગોઠવણી આપણે જોઈએ તો એકદમ ગીચ ગોઠવણી આપણને જોવા મળશે, એટલે કે પાસપાસે આવેલા હોય, બરાબર।
आज वस्तु प्रवाही अवस्था माटे जोईए तो प्रवाही अवस्था में कणों कणों वच्चे थोड़ो अवकाश वधु होय, घन करतो कणों कणों वच्चे थोड़ी वधारे जग्या होय, आ रीते बराबर कणों कणों वच्चे जग्या वधारे होय। वायु अवस्था में तो कणों कणों वच्चे खूब वधारे जग्या होय, घणी जग्या होय, एटले घटक कणों की गोठवणी घन अवस्था की अंदर गीच होय, गीच एकदम गीच गोठवणी थयेली होय। प्रवाही अवस्था में घटक कणों की गोठवणी ओछी गीच होय, ओछी गीच होय, अने वायु अवस्था की अंदर घटक कणों की गोठवणी अव्यवस्थित होय। अव्यवस्थित एटले अव्यवस्थित शब्द आपणे वापरीए, अव्यवस्थित कोई चोक्कस रीते गोठवणी जोवा ना मळे, जे रीते घननी अंदर तमने चोक्कस रीते कणों पास पासे गोठवायेला जोवा मळशे, एक चोक्कस गोठवणी थशे। ज्यारे वायुनी अंदर कणों कणों वच्चे अवकाश वधु होय, गति ऊर्जा वधार होय, एटले एमनी कोई चोक्कस भात नहीं रचाय, कोई चोक्कस गोठवणी जोवा नहीं मळे, एमनी गोठवणी अव्यवस्थित होय, अने अव्यवस्थित गोठवणी होवाना कारणे ए दबाण उत्पन्न करी शके छे। आ मुद्दो खास समझजो, वायु अवस्था में रहेलू द्रव्य दबाण उत्पन्न करी शके छे। समझिए, तमे जुओ अवर रूमनी अंदर आपणे कोई घन पदार्थ मूकीए, दाखला तरीके हूँ रूमनी अंदर ईट मूकी दऊं, ईट तो ये ईट मूक्या पछी ए ईटना जे घटक कणों छे ए आ रूमनी दीवालो ऊपर कोई दबाण करशे नहीं, कारण के ईटना घटक कणों ए चोक्कस विस्तार में ज गोठवायेला छे, ए गति करता करता दीवालो सुधी पहोंचशे नहीं। प्रवाही में पण दरेक के कोई पात्र में पानी भरीने रूम में मूक्यू होय तो ए प्रवाहीना कणों पण खूब गति ऊर्जा धरावता नहीं होता, एटले ए दूर सुधी जशे नहीं, दीवाल साथे अथड़ाशे नहीं। परंतु आ रूमनी अंदर एकाद लीटर वायु जो छोड़ो होय तो ये वायुना कणों गति करता करता दीवालो साथे अथड़ाशे अने दीवाल ऊपर दबाण करशे, दीवाल ने धक्को मारशे, एक सामान्य दबाण आपणने जोवा मळशे। जे रीते फुग्गानी अंदर आपणे हवा भरीए एटले फुग्गानी अंदर रहेली हवा, फुग्गानुं जे रबर होय सपाटी होय एना ऊपर दबाण करे छे, तो वायु अवस्था में कणों कणों अव्यवस्थित गोठवायेला होय, जेना कारणे वायु पदार्थ पात्रनी दीवालो ऊपर दबाण उत्पन्न करे छे। पछी आपणे चौथो गुणधर्म जोईए, अंतर आणवीय आकर्षण बळ। अंतर आणवीय आकर्षण बळ એટલે કે કણો કણો વચ્ચેનું, ઘટક કણો વચ્ચેનું આકર્ષણ બળ, તો અંતર આણ્વીય આકર્ષણ બળ ઘન અવસ્થાની અંદર મહત્તમ હોય, મહત્તમ એટલે વધુમાં વધુ હોય, કારણ કે ઘન અવસ્થામાં ઘટક કણો એકબીજાની નજીક નજીક હોય અને નજીક નજીક હોય એટલે એકબીજાને આકર્ષવાનું પ્રબળ હોય, આકર્ષણ બળ પ્રબળ હોય, અને એના કારણે જ ઘન પદાર્થ સખત હોય છે, દ્રઢ હોય છે। એટલે ઘન પદાર્થનો અંતર આણ્વીય આકર્ષણ બળ, કણો કણો વચ્ચેનું આકર્ષણ બળ પ્રબળ હોય, મહત્તમ હોય, બધું બધું હોય। પ્રવાહીમાં થોડું ઓછું હોય એટલે લખી શકીએ કે ઘનથી ઓછું હોય અને વાયુથી વધુ હોય, વચ્ચેનું ઘન અને પ્રવાહીના વચ્ચેની સ્થિતિમાં અંતર આણ્વીય આકર્ષણ બળ જોવા મળશે, અને વાયુની અંદર અંતર આણ્વીય આકર્ષણ બળ ખૂબ ઓછું હોય, જેને લઘુત્તમ કહી શકો તમે અથવા તો ખૂબ ઓછું, કારણ કે વાયુ અવસ્થામાં કણો કણો વચ્ચે અવકાશ વધુ હોય, જગ્યા વધુ હોય, અને એના કારણે દૂર દૂર રહેલા બે કણો એકબીજાને પ્રબળ રીતે આકર્ષી શકશે નહીં। એટલે અંતર આણ્વીય આકર્ષણ બળ એટલે કે ઘટક કણો વચ્ચેનું આકર્ષણ બળ સૌથી ઓછું હોય। ત્યારબાદ આપણે પાંચમો ગુણધર્મ જોઈએ,
कणों वच्चे नो अवकाश, कणों वच्चे नो अवकाश, खाली जग्या, कणों कणों वच्चे नो अवकाश, तो सीधो समझी सकिए छे के घन अवस्था में कणों कणों वच्चे अवकाश खूब ओछो होय, कारण के कणों कणों एक बीजा नी नजीक होय छे, एटले कणों कणों वच्चे खाली जग्या अवकाश, आ अवकाश, आ अवकाश केवो होय, खूब ओछो होय। प्रवाही नी अंदर कणों कणों वच्चे नो अवकाश घन थी वधु होय, कारण के घन करतो कणों कणों वच्चे नो अवकाश वधु होय, अने वायु थी ओछो होय, वायु करतो केवो होय, ओछो होय। वायु अवस्था में कणों कणों वच्चे नो अवकाश खूब वधारे होय, बराबर। हवे आ मुद्दा ने बराबर समझवानो छे, आ मुद्दो एक अगत्यनो छे। जुओ कणों कणों वच्चे नो अवकाश, कणों कणों वच्चे नो अवकाश, आ खाली जग्या, आ जग्या वधारे होय ओछी होय तो एनाथी शुं फरक पड़शे? तो कणों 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 वच्चे नो अवकाश खूब महत्वनो भाग भजवे छे। तमे एक नानी प्रवृत्ति घरे करी जोजो, तमे शुं करजो के इंजेक्शन नी सीरिंज लेजो, आ रीते तमने इंजेक्शन मळी जाय तो आ प्रवृत्ति करजो। हवे इंजेक्शन नी सीरिंज लई अने हूँ समझाव ए प्रमाणे तमे प्रवृत्ति करजो तो तमने ख्याल आवशे के कणों कणों वच्चेनो अवकाश वधु होय तो शुं थाय, ओछुं होय तो शुं थाय, ए समझी शकशो। तमे शुं करजो, સૌથી પહેલાં કોઈ ઘન પદાર્થ લેજો, દાખલા તરીકે ચોક હોય તો ચોકનો ભૂકો કરી દેવાનો, અથવા રેતી લઈ લેશો તો પણ ચાલશે। રેતી લઈ અને આ ઇન્જેક્શનમાં અહીંયા રેતી ભરી દેજો, બરાબર। પછી અહીંયા બૂચ મારી દેવાનો રબરનો, એટલે કે બંધ કરી દેવાનો, અથવા બંધ ના કરો તો ઓગળી વડે આ છિદ્ર દબાવી દેવાનું। ત્યારબાદ એને દબાવવાનો પ્રયત્ન કરજો, તો શરૂઆતમાં તમે જોશો કે અહીંયા સુધી રેતી ભરેલી છે, એટલે કે આ સિરિંજનું અહીંયા સુધી રેતી ભરેલી છે, તમે દબાવવાનું હવે શરૂ કરશો તો બરાબર તાકાત આપીને દબાવજો, તો એક સહેજ એક સામાન્ય તમે દબાવી શકશો, એટલે કે આ ભાગ બહુ નીચે જશે નહીં। એનું કારણ છે કે આમાં ઘન પદાર્થ ભરેલો છે, રેતી ભરેલી છે, એટલે કણો કણો વચ્ચે અવકાશ ખૂબ ઓછો છે, એટલે હવે કણોને ખસવા માટે ખાલી જગ્યા જ નથી વધારે, એટલે કણો ખસી શકશે નહીં, અને એના કારણે તમે દબાણ આપશો તો પણ આ તમારી સિરિંજ નીચે જશે નહીં। હવે આ જ વસ્તુ તમે પ્રવાહી અવસ્થા માટે કરજો, ફરી એકવાર આ જ ઇન્જેક્શન લઈ અને એમાં પાણી ભરી દેજો, અહીંયાથી બંધ કરી દેવાનું, અને હવે તમે ઉપરથી દબાણ આપજો, અહીંથી પ્રેશર આપો, દબાવો, તો ઘન કરતો થોડું વધારે તમે દબાવી શકશો, એટલે કે આ ભાગ ખસીને કદાચ આટલે સુધી આવી જશે। એનું કારણ કે પ્રવાહી અવસ્થામાં કણો કણો વચ્ચે થોડો અવકાશ હોય, એટલે આ કણોને જ્યારે દબાવવામાં આવે ત્યારે ખસી શકે છે, અને થોડા નજીક નજીક ગોઠવાઈ શકે એવી વ્યવસ્થા છે, એટલે થોડું તમે દબાવી શકશો। હવે કોઈ વાયુ પદાર્થ લઈએ, વાયુ પદાર્થ એટલે ઇન્જેક્શનમાં કશું જ ભરશો નહીં, એટલે એની અંદર હવા હોય, હવા એટલે વાયુ અવસ્થા કહેવાય, હવા હશે અહીંથી બંધ, અને હવે દબાવવાનો પ્રયત્ન કરજો તો લગભગ તમે દબાવશો, દબાણ આપશો એટલે અહીંયા સુધી ઘણો બધો આ ભાગ નીચે આવેલો તમને જોવા મળશે, એટલે કે પહેલાં જે હવા હતી એ હવા દબાણ આપવાથી સંકોચાઈ અને ઓછી જગ્યામાં એના કણો ગોઠવાઈ ગયા, કારણ કે વાયુ અવસ્થામાં કણો કણો વચ્ચે ખૂબ અવકાશ હોય છે, એટલે કણોને જ્યારે દબાણ આપવામાં આવે ત્યારે કણો નજીક ગોઠવાઈ શકે છે, અને આ રીતે નજીક ગોઠવાય એટલે કદ ઘટી જાય,
तो आपणे समझी शकीए छीए के कणो कणो वच्चे अवकाश वधु होय तो दबाण आपवाथी ए अवकाश ओछो करी शकाय, कणो कणो ने नजीक लावी शकाय। अने आ सिद्धांतना आधारे तमे जोई शको छो के सीएनजी गैस होय, आपणे गाड़ियोनी अंदर सीएनजी गैस भरीए छीए। सीएनजी गैस एटले सीएनजी समझो, एनु आखुं नाम पण याद राखजो, सी एटले कॉम्प्रेस्ड, एन एटले नेचरल अने गैस, कॉम्प्रेस्ड नेचरल गैस एटले सीएनजी नेचरल गैस छे, कुदरती वायु छे। अने कुदरती वायु एटला माटे कहेवाय छे के कारण के आ पृथ्वीना पेटाळमांथी आपणने मळे छे, कुदरती रीते पृथ्वीना पेटाळमां बनेलो होय छे। અને એ આપણે પૃથ્વીના પેટાળમાંથી બહાર કાઢી અને એને આપણે બળતણ તરીકે વાહનોમાં અને ઘરે રસોઈ કરવા માટે પણ વાપરીએ છીએ। તો આ સીએનજી જ્યારે સિલિન્ડરમાં ભરવામાં આવે, તમે સીએનજીવાળી ગાડી હોય અને એને સીએનજી પંપ ઉપર લઈ જશો, એટલે એ પંપવાળા સીએનજી ગેસને તમારા સિલિન્ડરમાં, જે પાછળ ડેકીમાં મોટું સિલિન્ડર હોય છે, એ સિલિન્ડરમાં દબાણપૂર્વક કોમ્પ્રેસ કરી, આ કોમ્પ્રેસ્ડ એટલે એકદમ દબાવી અને સિલિન્ડરમાં લગભગ 8-9 કિલો જેટલો ગેસ ભરી લે છે। હવે એ સીએનજી વાયુ અવસ્થામાં હોય છે, પણ એ સીએનજીને જ્યારે કોમ્પ્રેસ કરી સિલિન્ડરમાં ભરવામાં આવે છે ત્યારે એના કણો કણો વચ્ચેનો અવકાશ ઓછો થઈ જાય છે અને એ સીએનજી સિલિન્ડરમાં પ્રવાહી અવસ્થામાં આવી જાય છે। કારણ કે કણો કણો વચ્ચે વધુ અવકાશ હોય તો અવસ્થા કઈ હોય? વાયુ। આ અવકાશ ઓછો કરી દો તો આવું થઈ જાય, અને આવું થઈ જાય તો કઈ અવસ્થા મળી જાય? પ્રવાહી, બરાબર। એને જો હજુ વધુ દબાણ આપીએ, ખૂબ અતિશય દબાણ, જોકે એ શક્ય નથી કારણ કે બહુ વધારે દબાણ આપવા જતો સિલિન્ડર ફાટી જશે। પણ કોઈ મજબૂત સિલિન્ડર હોય, વિચારો કે મજબૂત સિલિન્ડર હોય, મજબૂત જાડા લોખંડનું કે મિશ્ર ધાતુનું બનાવેલું, અને એ સિલિન્ડરમાં સીએનજી ભરીએ એટલે પ્રવાહી અવસ્થામાં આવશે, એને પણ જો દબાવીશું તો છેવટે આવી ગોઠવણી થઈ જાય તો એ સીએનજી ઘન અવસ્થામાં પણ આવી શકે છે। એટલે કણો કણો વચ્ચેનો અવકાશ ઓછો કરી શકાય વાયુનો, અને ઓછો કરીએ તો એની અવસ્થા બદલાય અને પ્રવાહી અવસ્થા આવી જશે, અને પ્રવાહી અવસ્થામાં 8-9 કિલો ગેસ આપણે ગાડીના સિલિન્ડરમાં ભરીએ છીએ। પછી રસોઈ માટે આપણે જે લાલ બાટલા વાપરીએ છીએ, એ લાલ બાટલાની અંદર એલપીજી ગેસ આવે છે। એલપીજી ગેસનું પૂરું નામ થાય એલ એટલે લિક્વિફાઈડ, જેને ગુજરાતીમાં કહેવાય પ્રવાહીકૃત લિક્વિફાઈડ, પી એટલે પેટ્રોલિયમ અને જી એટલે ગેસ, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ। લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ નામ કેવી રીતે પડ્યું છે? તો આ પેટ્રોલિયમ ગેસ છે, પૃથ્વીના પેટાળમાંથી કાળા ભૂખરા રંગનું ક્રૂડ ઓઇલ નીકળે છે, જેને ક્રૂડ ઓઇલ એટલે પેટ્રોલિયમ નીકળે છે। પેટ્રોલિયમ એટલે પેટ્રોલ નહીં, પેટ્રોલ તો પેટ્રોલિયમનો એક ઘટક છે, પેટ્રોલિયમમાં આવેલો એક પદાર્થ છે। પેટ્રોલિયમની અંદર પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, નેફ્થા લગભગ 10 જેટલા અગત્યના પદાર્થોનું મિશ્રણ છે પેટ્રોલિયમે। તો એ પેટ્રોલિયમની સાથે એક વાયુ નીકળે છે, ગેસ નીકળે છે, અને એ પેટ્રોલિયમના ઘટકો છૂટા પાડીએ ત્યારે એક ઘટક તરીકે અલગ આપણને એક વાયુ મળે છે, એને પેટ્રોલિયમ ગેસ કહેવાય। અને પેટ્રોલિયમ ગેસને જ્યારે પ્રવાહીકૃત કરીએ, એને લાલ બાટલામાં લાલ સિલિન્ડરની અંદર દબાણથી ભરીએ, ત્યારે એ પેટ્રોલિયમ ગેસના કણો કણો વચ્ચેનો અવકાશ ઓછો થઈ જાય છે અને અવસ્થા વાયુમાંથી કેવી થઈ જાય છે? પ્રવાહી અવસ્થા। અને પ્રવાહી અવસ્થામાં ઓછી જગ્યામાં આપણે વધુ ઘટક કણો સમાવી શકીએ
એટલે લગભગ 14 કિલો ગેસ એ લાલ સિલિન્ડરની અંદર આપણે ભરી શકીએ છીએ. જો વાયુ અવસ્થામાં ભરીએ તો 2-5 ગ્રામ જ ભરી શકાય, કારણ કે વાયુમાં કણો કણો વચ્ચે અવકાશ વધારે હોય એટલે જગ્યા મોટી હોય તો પણ અંદર વધુ કણો સમાઈ શકશે નહીં. એટલે એને લિક્વિફાઈડ કરી, પ્રવાહીકૃત કરી અને સિલિન્ડરમાં ભરવામાં આવે છે. એ જ રીતે ઓક્સિજનના સિલિન્ડર હોય છે, આપણે દવાખાનામાં જોયા હોય તો જેને શ્વાસ લેવામાં તકલીફ હોય તો ઓક્સિજનની નળી લગાવી હોય છે. એ ઓક્સિજનની નળી જે સિલિન્ડરમાંથી આવતી હોય છે, સિલિન્ડરની અંદર ઓક્સિજન વાયુ દબાણથી ભરી અને એને પ્રવાહી કરેલો હોય છે. એટલે કે આપણે વાયુ અવસ્થામાં રહેલા દ્રવ્યની અવસ્થા બદલીને પ્રવાહી કરી શકીએ છીએ, માત્ર એને દબાણ આપવાનું હોય છે. દબાણ આપો એટલે કણો કણો વચ્ચેનો અવકાશ ઓછો થઈ જાય, કણો કણો થોડા નજીક આવી જાય અને અવસ્થા પ્રવાહી જેવી થઈ જાય, પ્રવાહી અવસ્થા થઈ જશે. તો આ થઈ કણો વચ્ચેના અવકાશની વાત. હવે આગળ આપણે 6ઠો ગુણધર્મ જોઈએ, દબનીયતા. એટલે સંકોચનની લાક્ષણિકતા જોવાની છે, દબનીયતા. આપણે ઘન પદાર્થ હોય તો એને દબાવીએ તો બહુ દબાશે નહીં, એની સંકોચન થવાની ક્ષમતા કેવી હશે, ખૂબ ઓછી હશે. એટલે ઘન અવસ્થાની દબનીયતા ખૂબ ઓછી, પ્રવાહીની દબનીયતા ઘનથી વધુ હોય, ઘનથી વધુ હોય. ઘન કરતો પ્રવાહી અવસ્થાને થોડી દબાવી શકીએ, કારણ કે કણો કણો વચ્ચે અવકાશ થોડો વધુ હોય એટલે દબાવતો કણો કણો નજીક ગોઠવાઈ શકે એવી જગ્યા હોય છે. ઘનથી વધુ અને વાયુથી ઓછી હોય. જ્યારે વાયુ અવસ્થાનું કોઈ દ્રવ્ય હોય તો એમાં દબનીયતા કેવી હશે, ખૂબ વધારે હશે. આપણે આ બધા ઉદાહરણો દ્વારા સમજ્યા કે વાયુ અવસ્થાને દબાવી શકાય છે અને એને દબાવીને સિલિન્ડરમાં ભરી શકાય છે. એટલે દબનીયતાનો ગુણ ત્રણેય અવસ્થાઓમાં અલગ અલગ જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ વહનશીલતા, વહેવાનો ગુણ, વહનશીલતાનો ગુણ. તો ઘન પદાર્થ અવહનશીલ હોય છે, વહી શકતો નથી. તમે કોઈ ઘન અવસ્થાનો પદાર્થ, એટલે કે દાખલા તરીકે આ ચોક છે, એને હું કોઈ ઢાળ ઉપર મૂકીશ તો એના કણો વહેશે નહીં, એટલે કે વહી શકે નહીં, કારણ કે ઘન અવસ્થા અવહનશીલ હોય છે. એમાં કણો કણો એટલા મજબૂત અંતરાણ્વીય આકર્ષણ બળથી જોડાયેલા હોય છે કે એ કણો કણો વચ્ચે જગ્યા થતી નથી, એટલે કે કણો કણો એકબીજાથી દૂર જતા નથી અને એના કારણે એ વહી શકતો નથી. એટલે વહનશીલતામાં આપણે કહી શકીએ કે ઘન અવસ્થા અવહનશીલ હોય છે, બરાબર. પ્રવાહી અવસ્થા વહનશીલ હોય છે, એટલે કે એનામાં વહેવાનો ગુણ જોવા મળે છે, વહનશીલ હોય છે. જ્યારે વાયુ અવસ્થા વધુ વહનશીલ હોય છે, ખૂબ વધારે, ખૂબ વધુ વહનશીલતા ધરાવે છે, અને વહનશીલતા માટે ખાસ મહત્વનું છે કે તમારા ઘટક કણો વચ્ચે, દ્રવ્યના કણો વચ્ચે અંતરાણ્વીય આકર્ષણ બળ ઓછું હોય અને એ દ્રવ્યના કણોની ગતિ ઉર્જા જેટલી વધુ એટલી એની વહનશીલતાની ક્ષમતા, વહેવાની ક્ષમતા વધુ કહેવાય. એટલે વહનશીલતા ત્રણેયમાં અલગ અલગ આપણને જોવા મળશે. ત્યારબાદ આપણે જોઈએ પ્રસરણનો દર. પ્રસરણ દર જેમાં આપણે વાત કરીશું સોડમ, સોડમ એટલે સુગંધ, એ પણ મૂળ વહનશીલતાના ઉપર જ આધાર રાખશે, એના જેવું જ આવશે પ્રસરણ દર. કોઈ ઘન પદાર્થ હોય એના ઘટક કણો હવામાં કે એમાં પ્રસરી શકશે નહીં, એમને નહીં પ્રસરી શકે, કારણ કે એ ઘટક કણો પાસે ગતિ ઉર્જા ઓછી હોય છે. એટલે કોઈ ઘન પદાર્થ હોય એની સોડમ સુગંધ
आपने जल्दी आती नहीं। धारो कि अगरबत्ती हो अगरबत्ती गंध अवस्था में हो दूर पड़ी हो तो ये अगरबत्ती सुगंध केवी है ये अपने दूर थी नक्की कर सकता नहीं, कारण के ये अगरबत्ती कणों घटक कणों द्रव्य कणों प्रसरी सकता नहीं, एनो प्रसरण दर ओछो हो। એટલે લખી શકીએ કે ઘન અવસ્થામાં પ્રસરણનો દર કેવો હોય? ખૂબ ઓછો। પ્રવાહી અવસ્થામાં પ્રસરણ ઘનથી વધુ થાય, ઘન કરતો વધુ થાય અને વાયુથી ઓછું થાય। જ્યારે વાયુ અવસ્થામાં આવી જાય દ્રવ્ય એટલે એનો પ્રસરણ દર ખૂબ अपने घरे अनुभव करेलो होय छे के जारे रसोई तैयार थती होय त्यारे ए रसोईनी सोडम एटले के खोराकनी सोडम अपने बीजा रूम में बैठा होय अथवा पाडोश में पण ए रसोईनी सोडम आवती होय छे, एटले के बाजूना घेर શું ખાવાનું બનાવેલું છે, શું રંધાઈ રહ્યું છે એની સોડમ આપણને આવતી હોય છે। એનું કારણ છે કે જ્યારે ખોરાક બનાવતા હોય ત્યારે ગરમીના કારણે એ જે સુગંધીદાર કણો હોય એ વાયુ અવસ્થામાં પ્રસરણ પામતા પામતા ગતિ કરતા કરતા દૂર સુધી પહોંચે છે અને આપણા નાક સુધી પહોંચે ત્યારે આપણે समझी शकीए छीए कि आ खोराक बनी रहे छे। एटले प्रसरणनो दर वायु अवस्था में सौथी वधु जोवा मळे छे। अने छेल्लो गुणधर्म जोईए कणोनी गति ऊर्जा। गति ऊर्जा तो जुओ कणोनी गति ऊर्जानी वात करीए, घन अवस्था में रहेला कणो खूब ज ओछी गति ऊर्जा धरावता होय छे। ઘન અવસ્થામાં જે કણો હોય એ કણો સ્થિર ના હોય પણ એ કણો પોતાના સ્થાનથી થોડા આગા પાછા થતા હોય, એટલે કે એમની પાસે ગતિ ઉર્જા ઓછી હોય અને ઓછી ગતિ ઉર્જા હોવાના કારણે આ કણો દૂર જતા રહેતા નથી, પદાર્થને છોડી અને દૂર જતા નથી। એટલે ગતિ ઉર્જા સૌથી ઓછી હોય, ખૂબ જ ઓછી। પ્રવાહી કણો કણો વચ્ચે જગ્યા હોય એટલે પ્રવાહીના કણો થોડી વધારે ગતિ ઉર્જા ધરાવતા હશે, ઘન કરતો થોડા વધુ દૂર જતા હશે, એટલે આની ગતિ ઉર્જા થોડી વધુ। અને વાયુ અવસ્થામાં દ્રવ્ય હોય તો એના ઘટક કણો ખૂબ જ વધુ ગતિ ઉર્જા ધરાવતા હોય છે। એટલે જ આપણે અગરબત્તીને સળગાવીએ ત્યારે થોડી જ મિનિટોમાં એ અગરબત્તી સળગે એટલે એનો જે ધુમાડો હોય છે એ ધુમાડામાં વાયુ અવસ્થામાં હોય ધુમાડો, એટલે એના કણો થોડી જ મિનિટોમાં દૂર સુધી પહોંચી જાય છે અને આપણે 25-30 ફૂટ દૂર બેઠા હોય તો પણ એ અગરબત્તીની સુગંધ આપણને આવી જાય છે। એટલે વાયુ અવસ્થામાં રહેલા કણોની ગતિ ઉર્જા ખૂબ વધારે હોય, બરાબર। તો મિત્રો આ રીતે આપણે ત્રણેય અવસ્થાઓના જુદા જુદા લગભગ 9 પ્રકારના આપણે ગુણધર્મો ચકાસ્યા। પુસ્તકમાં તમને આખું ફકરામાં આપી દીધું છે, અમુક ગુણધર્મોની બહુ સ્પષ્ટતા પણ નથી કરી, તો આ કોષ્ટક દ્વારા તમે ખૂબ સારી રીતે સરખામણી કરી અને ત્રણેય અવસ્થાઓના ગુણધર્મો સમજી શકો છો। હવે એકવાર આનો સ્ક્રીનશોટ લઈ લેશો ત્યારબાદ એક નાનકડો મુદ્દો ઘનતાનો આપણે જોઈ લઈએ, પછી આપણે આજનું કામ પૂરું કરીશું। સ્ક્રીનશોટ લઈ લો ઝડપથી। ચલો હવે વાત કરીએ ઘનતા। એક ભૌતિક રાશિ છે ઘનતા, જેને અંગ્રેજીમાં કહેવાય ડેન્સિટી। ચલો ઘનતા એટલે શું? તો ઘનતા એટલે ઘટપણું,
जो द्रव्यना कणों नजीक नजीक आवेला होय एमना वच्चे अंतर आणवीय आकर्षण बल प्रबल होय वधु होय कणों कणों वच्चे नो अवकाश ओछो होय तो ओछी जग्या मां वधार कणों समाई शके तो कही शकीए के ए पदार्थनी घनता वधु छे। घनता ने संबंध छे जग्या साथे कद साथे ओछा कदमां ओछी जग्यामां ओछी जग्यामां वधु कणों समाया होय तो कही शको के आ पदार्थनी घनता वधु छे अने ओछी जग्यामां एटले के कोई चोक्कस जग्यामां ओछा कणों होय तो कही शको के घनता ओछी छे। समझो तमे चलो हूँ त्रण एक सरखा पात्र दोरू छू। पहला पात्र नी अंदर एवं द्रव्य भरेलू है कि जे द्रव्य कणों कणों वच्चे जगह खूब ओछी है बराबर। बीजा पात्र कणों कणों वच्चे थोड़ो अवकाश वधु छे अने तीजा पात्र कणों कणों वच्चे खूब वधारे अवकाश है आ जगह खूब वधारे छे तो एक सरखी जगह में आ बदा कणों समायेला है। हवे आ पहली आकृति में तमे जोई शको छो कि आटली जगह में केटला कणों समाया तो घणा बधा कणों समाई गया। आमो बीजी आकृति में जगह एटली ज छे पण कणों थोड़ा पहला करता ओछा समाया। तीजी आकृति में खूब ओछा कणों एटली चोक्कस जगह में समायेला जोवा मळे छे। तो हवे तमने पूछिए कि आ त्रण जुदा जुदा प्रकारनो द्रव्यो भरेलो छे। द्रव्यो कयो छे खबर नथी पण तमे एटलू नक्की कही शको के त्रणमांथी शानी अंदर एटले के कया द्रव्यनी घनता वधु छे तो आनी सौथी वधु घनता आमो छे अने सौथी ओछी घनता आमो जोवा मळे छे। एटले के घनता शुं छे तमारी चोक्कस जग्यामां तमारा चोक्कस कदमां केटला कणो आवेला छे। हवे जो वधु कणो आवेला हशे तो ए वधु कणो भेगा थशे एटले एनो दळ पण वधी जवानुं अने ओछा कणो आवेला होय तो दळ घटी जवानुं। એટલે આમ જોઈએ તો ઘનતાને દળ અને કદ સાથે સંબંધ છે। ઘનતાને દળ અને કદ સાથે સંબંધ છે। ઘનતા એટલે એની વ્યાખ્યા આપણે જોવાના છીએ। આમ ઘનતા એટલે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ કેવાય। દળ ભાગ્યા કદ સિમ્પલ એનું સૂત્ર સિમ્પલ છે। ઘનતા એટલે દળ ભાગ્યા કદ। હવે એની વ્યાખ્યા બનાવીએ તો જુઓ ઘનતાની વ્યાખ્યા જોઈએ એકદમ સહેલી રીતે વ્યાખ્યા તમે લખી શકો છો અહીંયા સૂત્ર ઉપરથી જ વ્યાખ્યા આપણે બનાવવાના છીએ। ચલો ઘનતા એટલે દળ ભાગ્યા કદ। દળ ભાગ્યા કદ આ રીતે ભાગાકારમાં લખીએ તો એને આપણે ગણિતની ભાષામાં કહી શકીએ કે આ શું છે દળ અને કદનો ગુણોત્તર છે। આ રીતે ભાગાકાર લખ્યો હોય તો શું કહેવાય ગુણોત્તર। તો દળ અને કદનો ગુણોત્તર જે હોય એને શું કહેવાય ઘનતા। એટલે ઘનતાની એકદમ સરળ વ્યાખ્યા યાદ રાખવાની પદાર્થના દળ અને કદના ગુણોત્તરને તે પદાર્થની ઘનતા કહે છે બરાબર। હવે પુસ્તકમાં એક વ્યાખ્યા આપી છે અથવા બીજી એક વ્યાખ્યા છે તમારે તમે જે સમજ્યા હોય સમજણ પડતી હોય એ વ્યાખ્યા લખવાની ના શૈલી છે આ વ્યાખ્યા યાદ રાખશો તો પણ ચાલશે। બીજી એક વ્યાખ્યા છે કે ઘનતાને આ રીતે પણ આપણે કહી શકીએ છીએ પદાર્થના પ્રતિ એકમ કદના દળને ઘનતા કહે છે। આ વ્યાખ્યાનો અર્થ પણ આ જ થાય પદાર્થના પ્રતિ એકમ કદના દળને પ્રતિ એકમ કદ પ્રતિ એકમ કદ એટલે પ્રતિ કદ એટલે ભાગાકારમાં કદ આવશે આ પ્રતિ એકમ કદ કહેવાય અને દળ પણ મૂળ એ જ થયું પણ આ વ્યાખ્યા તમને ઓછી સમજાય એટલે આ વ્યાખ્યા ગોખવી એના કરતો
आ व्याख्या समझी अने याद राखवी वधारे सरल रहेशे। तो बीजी व्याख्या पदार्थना प्रति एकम कदना दळने, प्रति एकम कदमो पदार्थनुं जे दळ होय एने कहेवाय घनता। हवे घनताना एकमनी वात करी लईए, घनतानो एकम कयो? तो जुओ घनता એ શું છે? દળ ભાગ્યા કદ છે। તમે દળનો એકમ લખી દો, છેદમાં કદનો એકમ લખી દો, તો ઘનતાનો એકમ તૈયાર થઈ જાય। જો લખી આપણે એનો એકમ, ચલો દળનો એકમ શું? તો કાલે જ આપણે જોયું હતું અને તમને કહ્યું હતું કે દળ અને કદના એકમો યાદ રાખજો, આગળ કામમાં આવી શકે છે। તો દળનો એકમ થાય કિલોગ્રામ, કેજી, ભાગ્યા કદનો એકમ શું થાય? મીટર ઘન। એટલે ઘનતાનો એકમ કિલોગ્રામ ભાગ્યા મીટર ઘન કહેવાય। બીજો એનો એકમ નાનો બનાવવો હોય તો કિલોગ્રામની જગ્યાએ દળનો નાનો એકમ કયો લખી શકીએ? ગ્રામ, બરાબર। અને કદનો નાનો એકમ લખો તો સેન્ટીમીટરનો ઘન, જે રીતે મીટર ઘન હોય એમ સેન્ટીમીટરનો ઘન। તો આ રીતે ઘનતાના આ બે એકમો આપણે આગળ પણ ઉપયોગમાં લઈશું। તો આ થઈ ઘનતાની વાત। અને જુઓ મિત્રો, તમને એક ઉદાહરણ સમજો, તમને એક કિલોગ્રામ લોખંડ આપ્યું છે, એટલે કે એક કિલોનો લોખંડનો પાટ છે, અને સામે તમને એક કિલોગ્રામ રૂ આપેલું છે। હવે વજન બંનેનું સરખું જ છે, એક કિલોગ્રામ એક કિલોગ્રામ, એક કિલો રૂ અને એક કિલો લોખંડ। પણ એક કિલો લોખંડ આટલી જગ્યામાં સમાઈ ગયું છે, એટલે કે એના કણો કણો નજીક હોય એટલે આટલું જ કદ રોકે છે લોખંડે। એક કિલો લોખંડે કદ કેટલું રોક્યું? લગભગ આટલું। જ્યારે એક કિલો રૂ વધારે કદ રોકે છે, બરાબર। હવે બેના વજન ભલે સરખા હોય, દળ સરખા હોય, પણ ઘનતા બેની અલગ અલગ થશે। ઘનતા માટે એક જ જોવાનું કે એ પદાર્થને જોઈ અને તમે વિચારવાનું કે આમાં કણો કણો નજીક નજીક છે કે દૂર દૂર। જો કણો કણો વચ્ચે અંતર વધુ હોય તો એ પદાર્થની ઘનતા ઓછી, અને કણો કણો એકબીજાની ખૂબ નજીક હોય તો એ પદાર્થની ઘનતા વધુ ગણાય। તો આ રીતે ઘનતા નામની રાશિ પણ આપણે સમજી શકીએ છીએ। એક વાર સ્ક્રીનશોટ લઈ લેશો। ચલો મિત્રો, હવે આપણે ત્રીજા તાસમાં મળીશું ત્યારે પુસ્તકના પેજ નંબર 6 ઉપર કેટલાક પ્રશ્નો આપેલા છે, અને એ બધા પ્રશ્નો તમે ઘરે સોલ્વ કરવાનો પ્રયત્ન કરજો। આપણે એ બધા પ્રશ્નો ત્રીજા તાસમાં શરૂઆતમાં જ બધા પ્રશ્નો સમજીશું, સોલ્વ કરીશું। અને એ જે પ્રશ્નો આપેલા છે એ આજે જે આપણે ભણ્યા દ્રવ્યની અવસ્થાઓ વિશે એ મુદ્દા ઉપર જ આધારિત બધા પ્રશ્નો છે। આવતા પિરિયડમાં આપણે એને સોલ્વ કરીશું।